નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ. આજના આ વિડીયોની અંદર હું તમને એક એવી જબરદસ્ત ટ્રેડિંગની સ્ટ્રેટેજી બતાવીશ ને જેની અંદર તમારું રિસ્ક ઓછામાં ઓછું હશે ને આ સ્ટ્રેટેજીની મદદથી તમે 1:2 થી લઈને 1:10 સુધીનો ટાર્ગેટ ઇઝીલી અચીવ કરી શકો છો. એટલે કે ₹1 રિસ્ક સામે ₹2-3 તો આરામથી મળી જશે. પણ તમારે મોટા ટાર્ગેટ રાઇટ કરવા હોય, જેવી રીતે આપણે રિસેન્ટલી બીટીસીમાં ટાર્ગેટ રાઇટ કર્યા હતા, એવી જ રીતે તમે આમાં રાઇટ કરી શકો છો. પ્લસ ઇન્ડિયન માર્કેટ, ક્રિપ્ટો માર્કેટ બધી જ જગ્યાએ સ્ટ્રેટેજી વર્ક કરશે. તો ચલો સૌથી પહેલા સ્ટ્રેટેજીનું લાઈવ એક્ઝામ્પલ બતાવી દઉં, પછી સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ કે કેવી રીતે તમે પણ આ સ્ટ્રેટેજીનો યુઝ કરીને સ્ટોક માર્કેટ થઈ ગયું કે ક્રિપ્ટો થઈ ગયું એની અંદરથી સારો પ્રોફિટ કમાઈ શકો છો. તો સૌથી પહેલા તો હું તમને સ્ટ્રેટેજી જ બતાવી દઉં. જો મિત્રો, આ સ્ટ્રેટેજીને સૌથી પહેલા આપણે લાઈવ ચાર્ટની અંદર, લાઈવ માર્કેટની અંદર એપ્લાય કરીને જોઈ લઈએ કે શું ખરેખર વર્ક કરે છે કે નહીં, રિસ્ક ને રિવોર્ડ કેવો સારો મળે છે એ પહેલા જોઈ લઈએ. પછી હું તમને સ્ટ્રેટેજીના રૂલ્સ કહીશ ને એની સાથે સાથે કઈ રીતે યુઝ કરવી, કઈ જગ્યાએ સ્ટોપ લોસ, ટાર્ગેટ, બધી જ વસ્તુ ડિટેલ્સમાં કહીશ. તો પ્લીઝ વિડીયો અંત સુધી જોજો. તો આ સ્ટ્રેટેજીને અત્યારે હું નિફ્ટી 50માં 5 મિનિટની ટાઈમ ફ્રેમ સાથે, આ જે કેન્ડલ છે એ 5 મિનિટની ટાઈમ ફ્રેમ સાથે એપ્લાય કરીને તમને બતાવું છું. તો અત્યારે માર્કેટ તમે જોશો કે ચાર્ટમાં અહીંયા અરાઉન્ડ 11:15ની આસપાસ છે. તો હવે જોઈએ કે માર્કેટ કઈ રીતે મોમેન્ટમ કરે છે ને જ્યાં આપણો સેટઅપ બનશે ત્યાં હું ટ્રેડ લઈશ ને તમને બતાવું કે કેવી રીતે આ સ્ટ્રેટેજી વર્ક કરે છે. તો અહીંયા કેન્ડલ બનવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. તો અહીંયા જોવો છો હજી આપણને આપણો સેટઅપ નથી મળ્યો. કોઈ પણ સ્ટ્રેટેજી હોય ને તો એની અંદર તમારે એ જ ફોકસ કરવાનું છે કે જ્યારે સેટઅપ બને ને ત્યારે ટાર્ગેટ લેવાનો. તો જ્યારે સેટઅપ બને એટલે હું તમને ડાયરેક્ટ અપડેટ કરું. તો હજી આપણો સેટઅપ નથી બન્યો. ઓકે, અહીંયા આપણો સેટઅપ બન્યો છે પણ 100% નથી બન્યો, 90%. હજી આ કેન્ડલમાં મને સ્યોરિટી નથી. 100% સેટઅપ બને ત્યારે હું ટ્રેડ લઈશ. ઓકે, તો આ કેન્ડલ અહીંયા 5 મિનિટની ક્લોઝ થઈ ગઈ છે ને આ સેટઅપની હું રાહ જોતો હતો. તો અહીંયાથી આપણને એક સરસ મજાની કેન્ડલ મળી ગઈ છે. હવે આ સ્ટ્રેટેજી પ્રમાણે મારી સ્ટ્રેટેજી શું કહે છે કે આ કેન્ડલનો લો બ્રેક થાય ને એટલે મારે ટ્રેડ લેવાનો છે. તો ચલો જોઈએ નેક્સ્ટ કેન્ડલની અંદર આનો લો બ્રેક થાય છે કે નહીં. ઓકે, તો અહીંયા નેક્સ્ટ કેન્ડલ બની ગઈ છે ને આનો લો પણ બ્રેક થઈ ગયો છે સમવેર અરાઉન્ડ. તો આની અંદર મારો જે પણ એન્ટ્રી હોય, કઈ જગ્યા હોય, હું તમને બતાવી દઉં. તમને બધું જ શીખવાડીશ પણ પેલા સ્ટ્રેટેજી જોઈ લો. તો આ કેન્ડલની લોની નીચે મારી એન્ટ્રી હશે અને આની અંદર મારો સ્ટોપ લોસ ક્યાં જશે, આની અંદર અહીંયા લોમાં મેં એન્ટ્રી કરીને મારો સ્ટોપ લોસ સેમ કેન્ડલના હાઈ ઉપર મેં સ્ટોપ લોસ મૂક્યો. હવે આની અંદર ટાર્ગેટ ક્યાં સુધી રાખી શકું, તો નેક્સ્ટ સપ્લાય ઝોન અહીંયા દેખાય છે, અહીંયા એક સપોર્ટ દેખાય છે, તો ત્યાં સુધી હું ફર્સ્ટ ઇનિશિયલ ટાર્ગેટ રાખું. તો ચલો જોઈએ ટાર્ગેટ મળે છે કે નહીં. તો આનો ટાર્ગેટ અહીંયાથી મેં લઈને અહીંયા સુધી લઈ લીધો. 1:3 પ્લસ 1:2 પ્લસ મળે છે. ચલો જોઈએ કેટલો મોટો ટાર્ગેટ આમાં મળી શકે છે. તો અહીંયા જોઈએ. ચલો નેક્સ્ટ કેન્ડલમાં નથી મળ્યો ટાર્ગેટ, હજી જોઈએ. ઓકે, થોડુંક પુલ બેક લે છે. ઓકે, ચલો અહીંયાથી આપણો ટાર્ગેટ ડન થઈ ગયો છે. જોશો તો આપણને કેટલો, અહીંયા હું આ ડ્રોઈંગ કાઢી નાખું, જોશું તો અહીંયાથી એક આપણને અહીંયા ડિમાન્ડ ઝોન છે, સપ્લાય ઝોન છે, ત્યાં સુધી આવી ગયો ને 1:3ની આસપાસનો ટાર્ગેટ મળ્યો. પણ અહીંયા મને બીજી એક વસ્તુ જોવા મળે છે કે આ ઝોનની નીચે કેન્ડલે ક્લોઝિંગ દીધી છે. તો હજી મને મોટો ટાર્ગેટ મળી શકે છે. હવે જો હું સ્ટ્રેટેજી પ્રમાણે જે પણ છે એ ટ્રેલિંગ કરીને ચાલીશ, પણ અહીંયાથી હવે રિસ્ક નહીં લઉં. હવે કોસ્ટ ટુ કોસ્ટ આવી જાય પછી આ સ્વિંગ ઉપર આવી જાય. તો ચલો જોઈએ આ સ્ટ્રેટેજી પ્રમાણે આપણને કઈ રીતનો ટાર્ગેટ મળે છે. નેક્સ્ટ કેન્ડલ કે ઓકે, ચલો સરસ સરસ. બેક ટુ બેક અહીંયા જોશો કે આપણને બેક ટુ બેક પ્રોફિટ થાય છે. આપણે જે સિંગલ ટ્રેડ લીધો છે, 1:4 પ્લસનો પ્રોફિટ છે. ચલો જોઈએ, ટ્રેલિંગ કરી લેશું. હવે છે ને પ્રોફિટમાં જ નીકળશું, લોસમાં આમાં બહાર નીકળવાનો કઈ મતલબ નથી. ચલો જોઈએ પણ હજી કેટલો મોટો ટાર્ગેટ મળી શકે છે. ઓકે, આપણા ફેવરમાં જ છે માર્કેટ. ઓકે, થોડુંક પુલ બેક લે છે, કાંઈ વાંધો નહીં, હજી આપણો ઉપર સ્ટોપ લોસ છે. ઓકે, ચલો આપણા ફેવરમાં. ઓકે, ચલો અહીંયા સુધી ચેક કરી લઈએ કે કેટલા પોઈન્ટનો આપણને ટાર્ગેટ મળે છે. ઓકે, અહીંયા સુધી જો, તો અહીંયા જો 1:5 કે ₹31 મારું રિસ્ક છે, સામે ₹183 મળે છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે ડાયરેક્ટ કાઢવાનું નથી. કોઈ પણ સ્ટ્રેટેજીની અંદર મોટો પ્રોફિટ કમાવો તો ડાયરેક્ટ પ્રોફિટ બુકિંગ નહીં કરવાનું. અહીંયા આ સ્વિંગ છે એની ઉપર તમે જો, જેમ કે આ સ્વિંગ છે એની ઉપર ટ્રેલ કરી લ્યો, પછી આ સ્વિંગ બને છે એની ઉપર ટ્રેલ કરી લ્યો, એવી રીતે ટ્રેલ કરીને ચાલો. ચલો જોઈએ કેટલો મોટો ટાર્ગેટ મળે છે. ઓકે, નીચે જાય છે, નીચે જાય છે, નીચે જાય છે. ઓકે, ચલો હવે આ જે લાસ્ટ સ્વિંગ છે ને એની ઉપર આપણો સ્ટોપ લોસ આવી ગયો અને અત્યારે ટાઈમ જોઈએ ને તો 2:10 થઈ છે. આ ટ્રેડ આપણે કેટલા વાગે લીધો હતો? 12:10 લીધો હતો અને 2:10 થઈ છે, એટલે કે 2 કલાકથી આપણે આ ટ્રેડની અંદર છીએ. ઓકે, થોડુંક પુલ બેક આવે છે પણ એ તો પ્રોફિટ બુકિંગનું હશે. ઓકે, ચલો જો આ ટ્રેડને છે ને હું 3 વાગ્યા સુધી હોલ્ડ કરીશ, જોઉં છું કેટલો પ્રોફિટ થાય છે. અહીંયા ટ્રેલિંગ કરી લીધું છે. આની અંદર આપણે જોવા જઈએ ને તો 1:4 નું મેં ટ્રેલિંગ કરી લીધું છે કે આની અંદર 125 પોઈન્ટ તો હું ઘરે લઈને જઈશ, પણ જોઉં કે 3 વાગ્યા સુધી કેવી રીતે પરફોર્મ કરે છે. ચલો 3 વાગ્યાની આપણે રાહ જોશું. અત્યારે ટાઈમ હું તમને કહું તો
40 થઈ છે, હજી 20 મિનિટ આને હોલ્ડ કરીશ. ઓકે, 3 વાગ્યાની કેન્ડલ કેવી બની? ઓકે, આ કેટલા વાગ્યાની? ઓકે, 14:55 એટલે 2:55 ની કેન્ડલ પણ સારી બની છે. નેક્સ્ટ, ઓકે ચલો, આ 3 વાગ્યાની કેન્ડલ બની ગઈ છે મિત્રો. આ 3 વાગ્યાની કેન્ડલ 5 મિનિટની ક્લોઝ થઈ ગઈ છે. અહીંયાથી આપણે જોશું. ઓકે ચલો, 3 વાગ્યાની કેન્ડલ ક્લોઝ થઈને અહીંયાથી જો હું એક્ઝિટ કરું તો અત્યારે મને 1:9.62 એટલે ₹1 રિસ્ક સામે ₹9.5 મળે છે. અહીંયા જો ₹31 રિસ્ક સામે મળે છે ₹300. ગ્રેટ છે. ચલો, 3 વાગે પણ આ ટ્રેડ ક્લોઝ કરું છું ને અહીંયા તમે લાઈવ જોયું કે ₹31 રિસ્ક સામે 301 એટલે ₹1 રિસ્ક સામે જોવા જાય તો ₹10 મળે છે. તો મિત્રો જોઈ કે કેવી જબરદસ્ત સ્ટ્રેટેજી છે, જેની અંદર ₹30 મેં રિસ્ક લીધું ને સામે ₹300 મેં પ્રોફિટ બુકિંગ કર્યો નિફ્ટીની અંદર. તો ચલો હવે કઈ સ્ટ્રેટેજી છે, કઈ રીતે તમે આને એપ્લાય કરી શકો છો, કયા કયા રૂલ્સ છે ને સ્ટ્રેટેજીનું નામ શું છે, શેની બેઝ ઉપર મેં આ ટ્રેડ લીધો, બધું જ તમને એક્સપ્લેન કરું છું. તો આ સ્ટ્રેટેજી શીખવી હોય તો વિડીયોને અંત સુધી જોજો. એની સાથે સાથે કહેવા માંગીશ કે મારા જેટલા પણ સ્ટુડન્ટ સાથે મેં આ સ્ટ્રેટેજી શેર કરી છે એ આજના સમયમાં બહુ મોટા પ્રોફિટ કરે છે. તો તમને પણ આ સ્ટ્રેટેજી ફ્રીમાં આ વિડીયોની અંદર શીખવા મળવાની છે. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો. તો મિત્રો આપણે જે આ સ્ટ્રેટેજી જોયું ને એ સ્ટ્રેટેજી છે EMA બેઝ. શેના બેઝ છે? EMA. અત્યાર સુધી તમે જેટલા પણ EMA ના વિડીયો જોયા એનાથી એકદમ ડિફરન્સ છે, કારણ કે હું સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ ને અત્યાર સુધી ઓનલાઈન યુટ્યુબ ઉપર મેં તમને આના વિશે નથી શીખવાડ્યું, પણ હવે હું તમને લાઈવ શીખવાડવા જઈશ. આ સ્ટ્રેટેજી શીખવા માટે તમારે 5 રૂલ્સ ફોલો કરવા પડશે. કેટલા? 5 રૂલ્સ ફોલો કરશો તો આ સ્ટ્રેટેજી તમને 100% આવડી જશે. તો ચલો હવે સ્ટ્રેટેજીને તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડું છું. તો પ્લીઝ વિડીયોને ધ્યાનથી જોજો. એકવાર ન ખબર પડે તો 10 વાર જોજો, પણ સ્ટ્રેટેજી શીખીને જાજો. અને જો સૌથી પહેલા એક વસ્તુ ક્લિયર કરીશ કે હું નિફ્ટીમાં બતાવું, બેંક નિફ્ટીમાં બતાવું, ઇન્ડિયન માર્કેટમાં બતાવું, સ્ટોકમાં બતાવું, ગમે તે જગ્યાએ બતાવું, આ સ્ટ્રેટેજી વર્ક કરશે. ઇવન ક્રિપ્ટોમાં પણ વર્ક કરશે. તો હવે સ્ટ્રેટેજીના રૂલ્સ સમજી લો. સ્ટ્રેટેજીના ટોટલ 5 રૂલ્સ છે. આ 5 રૂલ્સને તમારે ફોલો કરવા પડશે. રૂલ્સ નંબર 2, રૂલ્સ નંબર 1 કે તમારે 2 EMA લગાવવાના છે. કેટલા EMA લગાવવાના છે? 2. આની અંદર એક લગાવવાનો છે 9 EMA, જે કોમન છે, ને બીજો લગાવવાનો છે 50 EMA એટલે કે 50 નો EMA. કંઈક અલગ સ્ટ્રેટેજી છે. પ્રોફિટ તો તમે ઓલરેડી જોયો, પણ અહીંયા તમને બતાવું. અને એ પ્રોફિટ કેવી રીતે થયો એ પણ હું તમને બતાવીશ. નંબર 2 ઉપર છે કે આની અંદર તમારે SL ક્યાં મૂકવાનો, સ્ટોપ લોસ. કારણ કે જો ભાઈ ગમે ત્યારે હું કોઈ પણ સ્ટ્રેટેજી કે લાઈવ બતાવું ને તો ટાર્ગેટ પેલા સ્ટોપ લોસ ઉપર આપણું ધ્યાન હોય છે, કારણ કે સ્ટોપ લોસ આપણા હાથમાં છે, ટાર્ગેટ નહીં. જેવી રીતે લાઈવ આગળ આપણે જોયું કે મારે 1:2 જોતું હતું, 1:3 જોતું હતું, પણ સ્ટોપ લોસને ટ્રેલ કરીને મેં 1:10 સુધીનો પ્રોફિટ કર્યો. તો સ્ટોપ લોસ અહીંયા ક્યાં રાખવાનો? કેન્ડલ લોની નીચે અથવા કેન્ડલ હાઈની નીચે. કેન્ડલ લોની નીચે અથવા કેન્ડલ હાઈની નીચે. કેવી રીતે કરવાનું આગળ હું તમને હજી લાઈવ બતાવીશ. ખાલી રૂલ્સ લખી લ્યો. નંબર 3 ઉપર છે કે રિસ્ક ને રિવોર્ડ રેશિયો મેનેજ કરવાનો. જે રીતે હું તમને કહું છું ને કે માર્કેટમાં તમને એક જ વસ્તુ શીખવાડશે, જીતાડશે, રિસ્ક ને રિવોર્ડ. તો મિનિમમ 1:2 તો લેવાનું છે. 1:2 પેલા બહાર નહીં નીકળવાનું. સ્ટોપ લોસ જાય તો જવા દેવાનો, પણ 1:2 લેવાનો અને ટ્રાય કરવાની કે 1:3, 5. આપણે તો અહીંયા 1:10 લીધું, તો 10 મળી જાય તો વેલ એન્ડ ગુડ છે. એ વસ્તુ તમારે જોવાનું. રૂલ્સ નંબર 4 છે કે મેક્સિમમ કેટલા ટ્રેડ લેવાના? દિવસના, આખા દિવસના ખાલી તમારે 3 જ ટ્રેડ લેવાના છે. આ મિત્રો આખા દિવસના ખાલી 3 ટ્રેડ થઈ ગયા. સ્ટોપ લોસ જાય છે તો સમજી લેવાનું કે આજે આ સ્ટ્રેટેજીનો દિવસ નથી, આજે માર્કેટ સાઇડવેઝ છે, આની અંદર કોઈ પણ સ્ટ્રેટેજી વર્ક નહીં કરે. એટલે 3 થી વધારે સ્ટોપ લોસ નથી લેવાના, 3 થી વધારે ટ્રેડ નહીં લેવાનો. એક સિંગલ ટ્રેડની અંદર જેવી રીતે મેં 12 વાગે પકડીને 3 વાગ્યા સુધી હોલ્ડ કર્યું, એક સિંગલ ટ્રેડની અંદર આપણને મળી જાય તો પણ વેલ એન્ડ ગુડ છે. પણ ટ્રાય કરવા માટે 3 ટ્રેડ તમે લઈ શકો છો. આ જે 4 રૂલ્સ છે એ બેઝિક છે, પણ આ સ્ટ્રેટેજીનો જે મેઇન સિક્રેટ છે ને એ રૂલ્સ નંબર 5 માં છે કે તમને 2 કેન્ડલસ્ટિકની નામ આવડવા જોઈએ. 2 કેન્ડલસ્ટિકના નામ આવડવા જોઈએ ને એને આઈડેન્ટિફાઈ કરતા શીખવું જોઈએ. હવે આમાં ખબર પડી ગઈ, આમાં ખબર પડી ગઈ, આમાં ને આમાં ખબર પડી ગઈ, પણ આ 5મો જે રૂલ્સ છે ને હું તમને લાઈવ બતાવું કે તમારે 2 કેન્ડલસ્ટિક શીખવી પડશે. કેટલી? 2 કેન્ડલસ્ટિક. કઈ છે? તો જેટલા લોકો મને લાઈવમાં ફોલો કરે છે એને ખબર જ છે કે મારી સૌથી ફેવરિટ કેન્ડલ કઈ છે. તો કોમેન્ટ કરજો તો હું તમને હાર્ટ આપીશ, જેનાથી મને ખબર પડે કે રિયલી તમે મને લાઈવમાં ફોલો કરો છો. કેન્ડલ નંબર 1 છે મારી ફેવરિટ પિન બાર કેન્ડલ. કેવી રીતે બને છે? આવી રીતે. 2 રીતે બને. બાઇંગ સાઈડ આવી રીતે બને, સેલિંગ સાઈડ આવી રીતે બને. તમે મને જોયો છે ને ઘણી વાર હું આ ખાલી એક સિંગલ કેન્ડલ મને દેખાઈ જાય ને તો પણ હું ટ્રેડ લઉં છું, કારણ કે આમાં સ્ટોપ લોસ બહુ નાનો મળે છે પણ ટાર્ગેટ બહુ મોટો મળે છે. પણ આ સ્ટ્રેટેજીની અંદર એક આ પિન બાર શીખવાની છે, પિન બાર, અને બીજી કેન્ડલ શીખવાની છે. તમારે સ્ટ્રોંગ
બુલિશ અથવા સ્ટ્રોંગ બિયરિશ એ કેવી કેન્ડલ હોય જેની અંદર કેન્ડલની બોડી છે એ બહુ મોટી હોય, વીક હોય જ નહીં, અથવા વીક હોય તો સાવ નાની હોય, બંને હોય. આ એક રેડ કલરની પણ કેન્ડલ હોઈ શકે અને આ એક ગ્રીન કલરની પણ કેન્ડલ હોઈ શકે. રેડ પણ હોઈ શકે ને ગ્રીન. વીક સાવ નાની હોવી જોઈએ, એની કેન્ડલની વીક સાવ નાની હોવી જોઈએ, પણ સ્ટ્રોંગ રેડ અથવા સ્ટ્રોંગ ગ્રીન કેન્ડલ આપણે જોઈએ. તો આ બે કેન્ડલ તમારા માઇન્ડમાં રાખવાની. આ બે કેન્ડલ તમને જોવા મળે તો જ તમારે ટ્રેડ લેવાનો. હવે એવું નહીં કે ગમે ત્યાં ઉપર નીચે આગળ પાછળ ગમે ત્યાં બન્યુંને ટ્રેડ લીધો, ના, એની સાથે સાથે ઈએમએ પણ લેવાનો છે. તો ચલો હવે લાઈવ માર્કેટની અંદર એપ્લાય કરીને બતાવો ને કેવી રીતે મેં 1:10 નો ટાર્ગેટ લીધો એ પણ તમને બતાવું. તો જો અત્યારે પ્લેન ચાર્ટ છે, નિફ્ટીનો ચાર્ટ છે ને એની સાથે સાથે કહીશ કે ટાઈમ ફ્રેમ તમારે 5 મિનિટની લેવાની છે, બરોબર, એ પણ ધ્યાન રાખજો. સૌથી પહેલા બે ઈએમએ લગાવશું. ઈએમએ લગાવવા માટે શું કરવાનું, આપણે ઇન્ડિકેટરમાં આવવાનું ને અહીંયા લખવાનું ઈએમએ, એટલે આવશે મૂવિંગ એવરેજ. એની ઉપર 2 વાર ક્લિક કરવાનું. જો સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે કોઈ ફ્રીમાં નહીં શીખવાડે તો વિડીયોને લાઈક કરજો અને લાઈવ જોજો. આપણે બેક ટેસ્ટિંગ પણ કરીશું. તો અહીંયા સેટિંગમાં જવાનું. સૌથી પહેલા 9 ઈએમએ છે એને 9 રહેવા દેવાનું, એમાં કાંઈ ચેન્જીસ નથી કરવાનું. બીજું તમારે ઈએમએ ના સેટિંગમાં જવાનું. આનો કલર કરવાનો છે બ્લેક અને અહીંયા આપણે લખવાનું છે 50, બરોબર ને. આની સ્ટાઇલ છે ને થોડીક ઠીક કરી દઈએ એટલે આપણને ખબર પડે 9 ઈએમએ કયો છે ને 50. ચલો એક કામ કરીએ, 9 ઈએમએ ને પણ ઠીક કરી શકીએ. આ તમે તમારા પ્રમાણે કરી શકો, પણ બેઝિક આ વસ્તુ છે. આ બે વસ્તુ કર્યું આપણે. શું કર્યું, ઈએમએ લગાવ્યો, એક 9 લગાવ્યો, એક 50 લગાવ્યો. હવે અને બે કેન્ડલ યાદ રાખવાની. કઈ કઈ કેન્ડલ યાદ રાખવાની, એક પિન બાર યાદ રાખવાની. કઈ કઈ યાદ રાખવાની, એક પિન બાર યાદ રાખવાની. આ રીતે એક પિન બાર અને એક સ્ટ્રોંગ બિયરિશ અથવા એક સ્ટ્રોંગ બુલિશ કેન્ડલ, બરોબર, આ તમારે યાદ રાખવાની. હવે કઈ રીતે ટ્રેડ લેવાનો, તો સૌથી પહેલા આપણે 9 ઈએમએ નો યુઝ કરીને પણ ટ્રેડ લઈ શકીએ છીએ અને 50 ઈએમએ નો યુઝ કરીને પણ ટ્રેડ લઈ શકીએ છીએ. પણ મેન કે આ બે જે કેન્ડલ છે ને એ ક્યાં બને છે, 9 ઈએમએ ને સપોર્ટ લઈને બને છે, અથવા 9 ઈએમએ થી રિજેક્શન લઈને બને છે, અથવા 50 ઈએમએ ને સપોર્ટ લઈને. બંને ઈએમએ ચાલે. તમારે લોંગ ટ્રેડ ક્યાં મળશે, જ્યાં 15 ઈએમએ સપોર્ટ લે છે. શોર્ટ ટ્રેડ ક્યાં બનશે, જ્યાં 9 ઈએમએ થી સપોર્ટ લે છે. તો ચલો આપણે બંનેના એક્ઝામ્પલ જોઈ લઈએ, બરોબર. તો સૌથી પહેલા જે મેં ટ્રેડ લીધો તો એ હું તમને એક્સપ્લેન કરી દઉં કે સમવેર અરાઉન્ડ અહીંયાનો આપણો આ ટ્રેડ હતો. કઈ જગ્યાનો હતો મને જોવા દો, 5 મિનિટમાં. ઓકે, 3 PM ઓકે, ટાર્ગેટ. ઓકે, તો આ ટ્રેડ હતો. તારીખ કઈ છે, તારીખ છે 20 તારીખ છે. જો આ કઈ હું તો ચાર્ટ બનાવતો નથી, ખુદ નિફ્ટીનો ચાર્ટ છે. 20 તારીખનો આ ટ્રેડ હતો. હવે મેં લીધો કે કેવી રીતે લીધો એ હું તમને બતાવું. મેં તમને શું કીધું, બે કેન્ડલ સ્ટિક પેટર્ન, બે ઈએમએ. તો અહીંયા જો આપણને ઈએમએ મળે છે, આ 50 છે, આ 9 છે. 9 ઈએમએ થી સપોર્ટ લે છે. હવે આ કેન્ડલ મેં શું કીધું, તમે લાઈવને આ વિડીયોને ફરીથી જોજો. સ્ટાર્ટિંગમાં કીધું કે આ મને કોન્ફિડન્સ વાળી કેન્ડલ નથી દેખાતી, પણ આ એક કોન્ફિડન્સ વાળી કેન્ડલ છે. શું કામ કે આની વીક જો ઉપર તો થોડીક છે, નીચે સાવ નથી. એની સાથે સાથે 9 ઈએમએ થી રિજેક્શન લઈને આ કેન્ડલ બને છે. તો આની અંદર મારે શું કરવાનું છે, મેં તમને ઓલરેડી કહી દીધું કે આ મારી જે રૂલ્સ છે એ પ્રમાણેની કેન્ડલ બને છે. હવે આની અંદર સ્ટોપ લોસ ક્યાં આવશે, આની ઉપર મારી એન્ટ્રી ક્યાં કરવાની એ ધ્યાનથી જોજો. આ સ્ટ્રેટેજીની અંદર એન્ટ્રી ક્યાં કરવાની છે કે આ કેન્ડલ ક્લોઝ થાય ને એને ક્રોસ કરે ને એટલે રનિંગ કેન્ડલમાં જ એન્ટ્રી લઈ લેવાની. ખાલી આ જે આપણી કન્ફર્મેશન કેન્ડલ છે એને બનવા દો, પછી રનિંગ કેન્ડલમાં એન્ટ્રી લઈ લેવાની. તો ચલો અહીંયા આપણે રનિંગ કેન્ડલમાં એન્ટ્રી લઈને જોઈ લઈએ. તો અહીંયાથી હું શોર્ટ કરીશ. અહીંયા મેં રનિંગ કેન્ડલમાં એન્ટ્રી લીધી. સ્ટોપ લોસ ક્યાં આવશે, આની ઉપર, આ કેન્ડલની ઉપર, એટલે કે 30-31 રૂપિયાનો સ્ટોપ લોસ. ફર્સ્ટ ટાર્ગેટ ક્યાં આવે કે સેકન્ડ અહીંયા સપોર્ટ હોય ત્યાં, ફર્સ્ટ સપોર્ટ હોય ત્યાં. તો આપણે ફર્સ્ટ જે રીતે લીધો તો એવી રીતે અહીંયાથી લઈને અહીંયા, તો આપણને કેટલો મળતો તો 1:2.50 ની આસપાસ. પણ મેં કીધું કે આ કેન્ડલની ક્લોઝિંગ સારી છે, તો અહીંયા ડાયરેક્ટ ક્યારેય બુક નહીં કરવાનું, ટ્રેલિંગ કરવાનું. તો આની અંદર મેં ટ્રેલ કરીને 3 વાગ્યા સુધી રાહ જોઈ. તો અહીંયા તમારી નજર સામે છે કે 3 વાગ્યા સુધીમાં આ 3 વાગ્યાની આ કેન્ડલ છે. તો 3 વાગ્યા સુધીમાં મને કેટલું મળ્યું, 9.68 સમથિંગ હતું, 9.68 સમથિંગ. ઓકે, 9.67 કે 68. અહીંયા આપણે બુક કરીએ કે 9.50 આવે તો પણ બેસ્ટ છે. જો અહીંયાથી આપણો સેટઅપ બન્યો, અહીંયા આપણે ટ્રેડ લીધો. ચલો નેક્સ્ટ જોઈએ. આ ડાઉન સાઈડનું જોયું, અપ સાઈડનું પણ જોઈ શકશું. જો અપ સાઈડ અહીંયા આપણને ગ્રીન કેન્ડલમાં એક સેટઅપ મળ્યું. કેવી રીતે સેટઅપ મળ્યું અહીંયા જોજો. ગમે ત્યારે છે ને કન્ફર્મેશન સાથે જાઓ. જો અહીંયા તમને અલગ અલગ સેટઅપ બનાવો. ક્યાં ટ્રેડ નથી લેવાનો એ પણ હું તમને બતાવું. જો અહીંયા તમે કહેશો તુષારભાઈ આ પણ એના જેવી કેન્ડલ છે, પણ કેન્ડલની સાઇઝ જુઓ, આમાં સ્ટોપ લોસ એટલો મોટો, અને કોઈ પણ સ્ટ્રેટેજીની અંદર તમે મોટા સ્ટોપ લોસ દેશો તો ટાર્ગેટ મોટા રાખવા પડશે. તો અહીંયા આપણો સેટઅપ નથી બન્યો.
અહીંયા તમે જોવો તો સમવેર અરાઉન્ડ આમાં સેટઅપ કહેવાય, કારણ કે ઉપરની સાઈડ વીક નથી, પણ તમે કહેશો તુષારભાઈ નીચેની તો સાઈડ વીક છે. ચલો ભાઈ આને પણ છોડો, આ પરફેક્ટ છે, જે મેં તમને કીધું સ્ટ્રોંગ બુલિશ સ્ટ્રોંગ ગ્રીન કેન્ડલ છે. ચલો તો અહીંયા આપણે ટ્રેડ લઈને જોઈએ. તો અહીંયા હું ડિલીટ કરી નાખું. હવે અહીંયા હું ટ્રેડ લઉં. તો અહીંયા લોંગ સાઈડનો ટ્રેડ બનાવશું. તો આ લોંગ સાઈડનો ટ્રેડ લીધો. હવે આ કેન્ડલના હાઈ ઉપર જાશું અને આની નીચેનો સ્ટોપ લોસ કેટલું મેં કીધું મિનિમમ 1:2. તો આની અંદર મિનિમમ 1:2 ક્યાં મળે છે? મિનિમમ 1:2. ચલો બીજી જ કેન્ડલમાં ટાર્ગેટ હવે પણ જોશું કે ક્યાં સુધી આ જઈ શકે છે. તો અહીંયા તમને જોવા મળશે કે આ એક મેજર સપોર્ટ છે, મેજર રેઝિસ્ટન્સ છે. જેમ કે તમે આ જોઈ શકો છો કે લાસ્ટ સ્વિંગ અહીંયા છે, એટલે આ મેજર રેઝિસ્ટન્સ છે ને અહીંયાથી આપણે લાસ્ટ ટ્રેડ ઇનિશિએટ કર્યો હતો, જેનાથી ખબર પડે કે આ બ્રેકઆઉટ થયું હતું. જે પેલા સપોર્ટ હતું હવે રેઝિસ્ટન્સનું કામ કરશે. હવે સપોર્ટ રેઝિસ્ટન્સ ઉપર તમારે અથવા તો સપ્લાય ડિમાન્ડ ઝોન ઉપર અલગ વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરો, તો એની ઉપર હું વિડીયો બનાવીશ. પણ અહીંયા સુધીનો ટાર્ગેટ રખાય અને 1:2 પણ રખાય. તો 1:2 અને અહીંયા સુધીનો ટાર્ગેટ. તો જોઈએ કે આપણને આની અંદર શું મળે છે. તો પહેલા આપણે 1:2 જોશું. તો 1:2 આપણને અહીંયા મળી જાય છે, પણ નેક્સ્ટ આપણે રેઝિસ્ટન્સ સુધી જવું હોય તો આની અંદર તમને 1:3 મળશે. તો ચલો અહીંયાથી આ બુક થઈ ગયું. હવે ફરીથી જોઈએ કે નેક્સ્ટ ટ્રેડ ક્યાં મળશે. દિવસના તમને વધારે ટ્રેડ જ નહીં મળે. જો આ 23 તારીખે આપણને ફર્સ્ટ ટ્રેડ મળ્યો. હવે ડાઉન સાઈડનો ટ્રેડ જો અહીંયાથી જો તમે કહેશો કે 9 EMA થી પરફેક્ટ નથી, તો ચલો એને અવોઇડ કરો. અહીંયા કહેશો કે 15 EMA થી પરફેક્ટ નથી, તો એને અવોઇડ કરો. અહીંયા પણ જુઓ તો આ બંનેના તમે મિક્સમાં પણ લઈ શકો છો, અથવા ચલો આને અવોઇડ કરો કે પરફેક્ટ છે જ નહીં. આ પરફેક્ટ છે કે 9 EMA ની આસપાસથી સપોર્ટ લઈને ગયું છે. પરફેક્ટ હોય ત્યાં ટ્રેડ લેવાનું, કારણ કે 3 જ ટ્રેડ છે, એટલે આપણે પરફેક્ટ ટ્રેડ મળે ત્યાંથી ટ્રેડ લેવાના. તો અહીંયા આપણે જોશું કે અહીંયા સેલિંગ સાઈડનો જો આ કેન્ડલ પરફેક્ટ છે. એની નીચે આ સ્ટોપ લોસ અહીંયા થોડોક મોટો થશે, એટલે એટલીસ્ટ 1:2 તો આપણે લઈને જવાનું છે. તો આપણું 1:2 ક્યાં મળે છે? 1:2 સમવેર અરાઉન્ડ અહીંયા મળે છે. પણ તમે અહીંયા જોશો કે માર્કેટ અહીંયાથી રિવર્સ થઈ ગયું ને આની અંદર આપણે સ્ટોપ લોસ દેવો પડશે. હવે આની અંદર આપણે સ્ટોપ લોસ દીધો, પણ મેક્સિમમ આપણને કેટલો ટાર્ગેટ મળી ગયો? 1:1 પ્લસનો. તો આની અંદર બીજી એક વસ્તુ હું તમને એડ ઓન કરીશ કે જ્યારે પણ કોઈ પણ સ્ટ્રેટેજીની અંદર 1:1 નો ટાર્ગેટ મળી જાય ને એટલે તેને ટ્રેલ કરી લ્યો. 1:1 નો ટાર્ગેટ મળી ગયો એટલે એને ટ્રેલ કરી લ્યો. તો આપણે કોસ્ટ ટુ કોસ્ટ આમાં બહાર નીકળવું પડશે. સમવેર અરાઉન્ડ અહીંયા કોસ્ટ ટુ કોસ્ટ બહાર નીકળી ગયા. હવે જો આપણે અહીંયાથી રિસ્ક લીધું હોત ને, આ કેન્ડલથી રિસ્ક લીધું હોત 15 EMA થી, તો મોટો ટાર્ગેટ મળે. પણ અહીંયા આપણે રિસ્ક શું કામ ન લીધું એ પણ હું તમને બતાવી દઉં કે લાઈવ માર્કેટમાં તમારી સાયકોલોજી કંઈક અલગ કામ કરે. અહીંયા રિસ્ક શું કામ ન લીધું કે બે કારણ છે. ક્યાં 9 EMA ની પહેલા કેન્ડલની સ્ટાર્ટિંગ થઈ હતી, તો મે બી હું આ કેન્ડલેથી રિસ્ક લઉં તો મારો અહીંયા સ્ટોપ લોસ મોટો થતો હતો. પણ અહીંયા બેક ટુ બેક બે રેડ કેન્ડલ બને છે અને બેક ટુ બેક બેની ક્લોઝિંગ સારી છે. તો અહીંયા હું પોતે રિસ્ક લેશ, પણ એઝ અ બિગનર તમે રિસ્ક ન લો તો પણ ચાલે. તો આ ટ્રેડને અવોઇડ કરો ને આની અંદર આપણે CTC નીકળી ગયા. તો એક ટ્રેડની અંદર મોટો પ્રોફિટ, બીજા ટ્રેડની અંદર નાનો પ્રોફિટ ને થર્ડ ટ્રેડની અંદર આપણે CTC નીકળી ગયા. હવે જોઈએ આગળ કોઈ ટ્રેડ મળે છે. તો ચલો અહીંયા જોશું કે 15 EMA થી એક જબરદસ્ત કેન્ડલ બને છે, કારણ કે આ કેન્ડલ તો EMA ની નીચે બને છે, એટલે આપણે એમાં નથી જવાનું. આની અંદર જઈએ. તો હવે આની અંદર જોઈએ. લોંગ એન્ટ્રી કરીશ. આ હાઈ બ્રેક થયો અને અહીંયા અને જો બીજી એક પ્રો ટીપ આપું, જેટલું માર્કેટમાં ફરીશ ને એટલે તમને ટીપ આપીશ. કે ટીપ શું આપું કે સ્ટાર્ટિંગમાં અહીંયા સ્ટોપ લોસ થોડોક મોટો થાય છે. તો જેવી જ રીતે તમને 1:1 મળે ને તો તમે સ્ટોપ લોસ નાનો કરતા જાઓ. તો અહીંયા નાનો સ્ટોપ લોસ કરું તો જોઈએ ક્યાં સુધી આપણને ટાર્ગેટ મળે છે. જો અહીંયા સુધી ટ્રેલિંગ કરીને ચાલીએ ને તો 1:9 નો પાછો ટાર્ગેટ મળ્યો. શું કામ પાછો ટાર્ગેટ મળ્યો કે અહીંયા તમે જોજો ટાઈમિંગ પ્રમાણે જોતા જાજો કે આ ટ્રેડ આપણે કેટલા વાગે લીધો છે. આ ટ્રેડ સમવેર અરાઉન્ડ આપણે આ કેન્ડલે લીધો તો 9:50 લીધો તો ને અહીંયા સુધીમાં જોશું કે 10:30 આપણને 1:10 મળે છે, 1:9.5 મળે છે. તો અહીંયા હું સ્વિંગમાં ટ્રેલિંગ કરીને ચાલુ ને તો 1:6-7 મળી જાય. હવે નેક્સ્ટ આપણે જોઈએ કે એક દિવસનો જો એક દિવસમાં કેટલા ટ્રેડ થયા. જો આ દિવસે એક ટ્રેડ થયો, આ દિવસે બે ટ્રેડ થયા, આ દિવસે હજી એક ટ્રેડ થયો, પણ એક ટ્રેડની અંદર 9.5 મળી ગયો. તો અહીંયાથી હું એક્ઝિટ કરી જાઉં છું. એવી રીતે તમારે સેમ સ્ટ્રેટેજી યુઝ કરવાની છે, સેમ મારા રૂલ્સ ફોલો કરવાના છે. ને જુઓ ખાલી આનો એક સ્ક્રીનશોટ લઈને મોબાઈલનું વોલપેપર રાખી દો કે આ સ્ટ્રેટેજીની અંદર રિસ્ક કેટલું નાનું છે ને રિવોર્ડ કેટલા મોટા છે. તો મને આશા છે કે તમને આ વિડીયોના માધ્યમથી ખબર પડી હશે કે કેવી રીતે 9:15 સ્ટ્રેટેજી યુઝ કરવી. મેં તમને લાઈવ ટ્રેડમાં પણ બતાવ્યું ને માર્કેટ બંધ થયા પછી પણ બતાવ્યું કે કેવી રીતે આ સ્ટ્રેટેજી વર્ક કરે છે. આના રિલેટેડ કંઈ પણ સવાલ હોય તો આ વિડીયોની નીચે કોમેન્ટ કરો, એનો રિપ્લાય હું તમને જરૂર આપીશ. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચલો મિત્રો, હું તમને ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે.